પંચાયત પરેશ કુમાર, ધોરણ 5, શ્રી છેલણા પ્રાથમિક શાળા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. શ્રી સ્વામી વિવેકાનંદની 158મી જન્મ જયંતિ નિમિત્તે આપ સર્વેને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. નિષ્ફળતાઓની ચિંતા કરશો નહીં, તે તદ્દન સ્વાભાવિક છે. નાની નાની નિષ્ફળતાઓની પરવા કરશો નહીં. જો 1000 વાર નિષ્ફળતા સાંભળે તો વધુ વખત પ્રયત્ન ચાલુ રાખો. નિર્બળતાનો ઉપાય તેનો વિચાર કર્યા કરવો એ નથી, પણ શક્તિનો વિચાર કરવો એ છે. પરાજય તો વીરને શોભાવનારો અલંકાર છે. શું યુદ્ધ કર્યા વિના જ હાર કબૂલ કરવી? કાર્યને વળગી રહો. મારા સંતાનોમાં ભીરો જોઈએ જ નહીં. ભય એ મૃત્યુ છે. તમારે સર્વ પ્રકારના ભયથી પર જવાનું છે. ભૂતકાળમાં દૃષ્ટિ કરવાની જરૂર નથી. આગળ વધો. આપણે અપાર શક્તિ, અનંત ઉત્સાહ, અસીમ હિંમત અને ધૈર્યની જરૂર છે. તો જ મહાન કાર્ય સિદ્ધ થશે. શ્રી સ્વામી વિવેકાનંદ.